નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના વાસદ ગામે મહિલા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આણંદ જિલ્લાના વાસદ ખાતે મહિલા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના લોકાર્પણ કાર્યક્રમમાં આણંદના સાંસદ મિતેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મહિલાઓ દ્વારા શરૂ કરવામાં આવેલા નવા સોપાન અંગે તેમણે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મહાનુભાવો દ્વારા પોતાના મંતવ્યો વ્યક્ત કરવામાં આવ્યા હતા. દૂધ મંડળીનું લોકાર્પણ અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ, આણંદના સાંસદ મિતેશ પટેલ તેમજ મહિલા જાગૃતિ સમાજના આશાબેન દલાલના હસ્તે કરાયું હતું. વાસદ મુકામે કૈસરગર વાસદ દૂધ ઉત્પાદક મંડળીનું લોકાર્પણ આદરણીય ચેરમેન વિપુલભાઈ, વાઇસ ચેરમેન કાંતિભાઈ, આશાબેન દલાલ, જાગૃતિબેન ઓમ શાંતિમાંથી અને આ જે મહિલા દૂધ ઉત્પાદક મંડળી બનાવી છે એમના ચેરમેન જાગૃતિબેન, જાનકીબેન, એમની આખી ટીમ. મહિલાઓ પણ યુવાઓ છે, એમની ટીમ પણ યુવાઓ છે અને મહિલા દૂધ ઉત્પાદક મંડળી ચાલુ કરાવવા માટે આદરણીય ચેરમેન વિપુલભાઈ અને કાંતિભાઈએ ખૂબ મોટો સહયોગ આપ્યો. આપણા સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જ્યારે દરેક મંડળી, દરેક ગામમાં મહિલાઓની મંડળી ઊભી થાય અને મહિલાઓ આત્મનિર્ભર બને, મહિલાઓને પણ એક કામ માટે આત્મનિર્ભર બને એની માટે જ્યારે આપણા અમિતભાઈ શાહ સાહેબ કહેતા હોય એનું બીડું આપણા ચેરમેન શ્રી વિપુલભાઈએ ઝડપ્યું અને દરેક ગામમાં મહિલા દૂધ ઉત્પાદક મંડળી ઊભી થાય એ રીતના પ્રયત્ન કર્યા. વાસદ ગામમાં એક જ મહિનામાં આ રીતની જે દૂધ ઉત્પાદક મહિલા મંડળી છે ઊભી કરવા માટે બંને મહાનુભાવોએ ખૂબ મોટો પ્રયત્ન કર્યો, ખૂબ મોટો સહયોગ આપ્યો. એનું પરિણામ આજ સૌ આજે જોઈ રહ્યા છો કે 23 ઓગસ્ટના રોજ આ મહિલા દૂધ ઉત્પાદક મંડળી આજે વાસદ મુકામે ઊભી થઈ છે. આણંદ અમૂલ ડેરીના સહયોગથી તમામ પ્રકારની તૈયારીઓ, દૂધ સંગ્રહ કરવાની ટેન્ક, દૂધનો ફ્રેટ કાઢવાના યંત્રો, હિસાબ કિતાબ માટેના કોમ્પ્યુટર જેવી તમામ સુવિધાઓ સાથે વાસદ ગામે મહિલા ડેરીમાં કુલ 11 જેટલી મહિલાઓ વહીવટ કરશે એમ અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલે જણાવ્યું હતું. મુકામે મહિલા દૂધ ઉત્પાદક મંડળીના નવીન મકાનના ઉદ્ઘાટન પ્રસંગે મારી સાથે આ મંડળીના મહિલા ચેરમેન શ્રી જાગૃતિબેન, જાનકીબેન, અમારા વાસદ મુકામના વતની અને વાસદમાં જ રહેતા એવા અમારા મેમ્બર ઓફ પાર્લામેન્ટ બે ગામના બગાભાઈ, ટીકેશભાઈ, ગામના આગેવાનશ્રીઓ અને મહિલા સંગઠનમાં અમારી બહેનો અને ટોટલી મહિલા કમિટીના સભ્યોની ઉપસ્થિતિમાં અમે આજે વાસદ મહિલા સંસ્થાક મંદિરનું. આ પ્રસંગે આણંદ જાગૃત મહિલા સંગઠનના પ્રમુખ આશાબેન દલાલ, બ્રહ્માકુમારી જાગૃતિબેન, અમૂલ ડેરીના તમામ હોદ્દેદારો, અમૂલ ડેરીના ડિરેક્ટર ગુલાબસિંહ પડિયાર, પશુપાલકો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. દિનેશ પટેલ સાથે હિરેન શાહ, નેશન પ્લસ ન્યૂઝ, આણંદ. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.